ઉત્તરાખંડના 7 સ્ટોન હિલ ઉપર અમારા પતિ પત્નીની સવાર પડી ગઈ। સવાર પડતા જ અમે બંને અમારા વેગેનાર કારના હરતા ફરતા ઘરને સાફ સૂફ કરવા લાગ્યા। ધાબળો ને બધું આપણે વારી અને આપણે વેગેનાર કારના હરતા ફરતા ઘરમાં રાખી દીધું। નાયા વગર તો આપણી સવાર ના પડે તો અમારા હરતા ફરતા બાથરૂમમાં આપણે જો જંગલની વચ્ચોવચ્ચ આમ નાવાનો એક્સપિરિયન્સ લેવાના છીએ। આ અમારા હરતા ફરતા ઘર સાથે અમારા જંગલની અંદર બાથરૂમ લાગી ગયું છે। તો હવે આપણે નાઈ લઈએ અને પછી આપણે મળીએ। જો તમે પણ આવો એક્સપિરિયન્સ કર્યો હોય તો કમેન્ટમાં જરૂર કે